પોરબંદર જિલ્લામાં એનએસયુઆઈએ કર્યું રસ્તા રોકો આંદોલન. 170 સ્કૂલ અને કોલેજની ફી માફીની માંગ સાથે આંદોલન. શહેરના ખીજડી પ્લોટ નજીક કરવામાં આવ્યું રસ્તા રોકો આંદોલન. આંદોલન કરતા 12 જેટલા એનએસયુઆઈના કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી છે. શાળા અને કોલેજોની ફી માફી મુદ્દે આંદોલન કરાયું છે. આંદોલન કરતા 12 જેટલા એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા અટકાયત. સરકાર દ્વારા હજુ સુધી કોઈ નિર્ણય લેવાયો નથી, તે પહેલા જ અહીં આંદોલન કરવામાં આવી રહ્યું છે. અજય જોડાયા છે. અજય, કોઈ નિર્ણય પર સરકાર નથી પહોંચી હજુ સુધી, કોઈ ફીને લઈને માળખું તૈયાર કરવામાં નથી આવ્યું, ત્યાં રસ્તા રોકો આંદોલન દ્વારા કેટલોક વિરોધ કરી રહ્યા હતા લોકો, શું સ્થિતિ? જે રીતે હાઈકોર્ટ દ્વારા સરકારને ફી બાબતે વિચારણા કરવા અંગે થઈ અને જણાવ્યા બાદ હજુ સુધી સરકાર દ્વારા કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યો, ત્યારે પ્રદેશ કોંગ્રેસ દ્વારા જે રીતે સમગ્ર ગુજરાતભરમાં દેખાવો કરવામાં આવી રહ્યા છે, તેને પગલે જ પોરબંદરમાં પણ જે જિલ્લા એનએસયુઆઈ છે તેમના દ્વારા આજે રસ્તા રોકો આંદોલન કરાયું હતું અને શહેરના જે ખીડી પ્લોટ છે તે ખીડી પ્લોટ નજીક આજે રસ્તા રોકો આંદોલન કરી અને ચક્કાજામ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં 12 જેટલા એનએસયુઆઈના જે આગેવાનો અને કાર્યકર્તાઓ છે તેમની અટકાયત કરવામાં હતી. તેમની એક માંગ હતી કે જે શાળા કોલેજો છે તેની 1/17 સુધી ફી માફી આપવામાં આવે, તેને લઈને આજે વિરોધ છે તે કરવામાં આવ્યો હતો. ક્યાંથી આભાર અજય માહિતી બદલ. તો ફી મુદ્દે વિરોધનું પ્રદર્શન શહેરના ખીજડી પ્લોટ નજીક કરાયું રસ્તા રોકો આંદોલન. આંદોલન કરતા 12 જેટલા એનએસયુઆઈના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. અરવલ્લીના પશુ દવાખાનાના સફાઈ કામદારોની છૂટા કરી દેવાતા ધરણા. કલેક્ટર કચેરી આગળ ભજન કરી સફાઈ કામદારોએ કર્યા ધરણા. કલેક્ટર કચેરી આગળ ધરણા કરતા લોકોની અટકાયત કરવામાં આવી. કલેક્ટર કચેરી આગળ જ અનોખો વિરોધ કરતા સફાઈ કામદારોની પોલીસે કરી અટકાયત. મોડાસા ટાઉન પોલીસે પ્રદર્શનકારીઓની અટકાયત કરી અને ભજન માટે હાર્મોનિયમ ઢોલ પણ પોલીસ લઈ ગઈ. માલપુર ગાબડ સહિત જિલ્લામાં સફાઈ કામદારોને પરત લેવા માંગણી. પશુ દવાખાનામાં પટાવાળાનું ભરતી ટેન્ડર પાસ કરવા પણ માંગ. બાળકો અને મહિલાઓ સાથે કામદારો ધરણા પર બેઠા છે. સમીર જોડાયા છે ફોન લાઈન પર. સમીર, પશુ દવાખાનાના સફાઈ કામદારોને છૂટા કરાયા અને હવે વિરોધ પ્રદર્શિત કરાઈ રહ્યો છે, શું છે સમગ્ર ઘટના? ચોક્કસ કરી જો વાત કરવામાં આવે તો આજે અરવલ્લી કલેક્ટર આગળ પશુ દવાખાનાના સફાઈ કામદારોને જે છૂટા કરી દેવા હતા, અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. માલપુર ગાબડ સહિત જિલ્લામાં જે સફાઈ કામદારો છે તેમને પરત લેવાની માંગણી સાથે હાર્મોનિયમ અને ઢોલ અને તબલા સાથે ભજન કરી વિરોધ કરવામાં આવ્યો હતો. કલેક્ટર કચેરી આગળ ધરણા કરતા લોકોની ત્યારબાદ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે અને પશુ દવાના જે સફાઈ કામદારો છે તેમને છૂટા કરવાનો જે આ લોકો વિરોધ કરતા હતા તેમના ભજન માટે હાર્મોનિયમ ઢોલ અને તબલા હતા તે પણ પોલીસ દ્વારા લઈ લેવામાં આવ્યા છે અને ટાઉન પોલીસ દ્વારા જે પ્રદર્શનકારીઓ છે તે પ્રદર્શનકારીઓને હાલ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા છે. સમીર, આભાર આપનો માહિતી બદલ.